Hello guys, previous session we are seeing about the importance of distribution channel. Now this session we are seeing about the types of distribution channel, in which first consumer products and industrial product. Now by studying the distribution channel we can analyze as to how many intermediaries exist between producer and consumer as per the wide variety of products channel arrangement એના ઉપર આપણને ડિસાઇડ થાય કે આપણે કન્ઝ્યુમર થી માર્કેટર સુધીની ચેનલમાં કેટલા કેટલા ઇન્ક્લુડિંગ છે. It is quite difficult to generalize the structure of distribution channel. Here we will understand the type of distribution channel for industrial product and consumer product, in which first consumer product direct marketing to zero level channel, indirect marketing channel. હવે એમાં ફર્સ્ટ છે કે 1 level channel, 2 level channel, 3 level channel and 4 level channel. ડાયરેક્ટ માર્કેટર ટુ 0 લેવલ ચેનલ એટલે કોણ? તો કે પ્રોડ્યુસર ડાયરેક્ટ આપણે કન્ઝ્યુમર સુધી પહોંચાડી કે ઈ જ લોકો બધી ટ્રાન્સપોર્ટેશન ને બધું ઈ જ લોકો પ્રોવાઈડ કરતા હોય. જ્યારે ઇનડાયરેક્ટમાં શું થશે તો કે ડિસ્ટ્રીબ્યુશન ચેનલ થર્ડ પાર્ટી ઇન્વોલ્વ ઇન ડિસ્ટ્રીબ્યુશન પ્રોડક્ટ. હવે પ્રોડક્ટમાં કોઈ ત્રીજી પાર્ટી ઇન્વોલ્વ થશે કે આપણે ડેફિનેશનમાં જોયું એવી રીતના કે ડાયરેક્ટ એટલે કે કોઈ આપણે પ્રોડ્યુસર હોય એ જ ડાયરેક્ટ આપણને કન્ઝ્યુમરને કોઈ વસ્તુ સેલ કરવા માટે પ્રોવાઈડ કરતી હોય વસ્તુ, અને જ્યારે ઇનડાયરેક્ટ એટલે કોઈ થર્ડ પાર્ટી કે કોઈ વચ્ચે મિડલમેનને આપણે રાખીએ કે જે કન્ઝ્યુમર સુધી પ્રોડક્ટ પહોંચાડશે. ઇન વિચ ફર્સ્ટ લેવલ પ્રોડક્ટ ચેનલ પ્રોડ્યુસર, રિટેલર એન્ડ કન્ઝ્યુમર. હવે આમાં ફર્સ્ટ લેવલમાં કેવી રીતના આવશે તો કે 1 લેવલમાં વચ્ચે એક જ આવશે કે પ્રોડ્યુસરથી આપણે રિટેલરને આપશું ને રિટેલર કોને આપશે તો કે કન્ઝ્યુમરને આપશે. 1 level channel consists of the one selling intermediary. Example, either the retailer or distributor. The intermediary sell the product directly to consumer. હવે છે કોઈ પ્રોડ્યુસર છે એ કોને આપશે તો કે રિટેલરને અથવા તો કોને આપશે તો કે ડિસ્ટ્રીબ્યુટરને આપશે. ને ડાયરેક્ટ કોને આપશે તો કે કન્ઝ્યુમરને. એટલે કે વન લેવલ ચેનલ થઈ. હવે સેકન્ડ 2 લેવલ ચેનલ એટલે કેવી રીતના તો કે પ્રોડ્યુસર છે એ કોને આપશે તો કે પ્રોડ્યુસર છે હોલસેલર અથવા તો ડિસ્ટ્રીબ્યુટરને આપશે. એ બેને કોને આપશે તો કે રિટેલરને આપશે, અને રિટેલર કોને આપશે તો કે ફાઇનલ કન્ઝ્યુમરને. એટલે આ 2 લેવલની ચેનલ થઈ. એમાં કેવી રીતના હશે તો કે 2 લેવલ ચેનલ કન્સિસ્ટ ઓફ 2 intermediaries, namely wholesaler અથવા retailer, અને એ પછી કોને આપશે તો કે ફાઇનલ કન્ઝ્યુમરને. હોલસેલર પરચેઝ ધ ગુડ ઇન બલ્ક ક્વોન્ટિટી. જ્યારે પ્રોડ્યુસર પાસેથી હોલસેલર લે તે કેવી રીતે તો કે બલ્ક ક્વોન્ટિટીમાં લેશે. તે પ્રોડ્યુસર ટુ સેલ ઇટ્સ અ સ્મોલ રિટેલર્સ, એના સ્મેલ રિટેલર્સને આપશે. આપણે એક્ઝામ્પલ જોઈએ તો કે કોઈ મેન્યુફેક્ચરર બાલાજીવાળા છે તો બાલાજીવાળા મેન્યુફેક્ચરર કહેવાય. પછી કોઈ ડિસ્ટ્રીબ્યુટર એને રાખેલા હોય અથવા તો હોલસેલર રાખેલા હોય, એ બાલાજીમાંથી બલ્કમાં એ વસ્તુ લેશે અને રિટેલ એટલે કે કોઈ નાની નાની શોપ પર જગ્યાએ છે અને એ વસ્તુ આપશે. હવે રિટેલરને ઓછા પ્રમાણમાં આપશે અને રિટેલર એ 1 કે 2 ગણીને વસ્તુ કોને આપશે તો કે ફાઇનલ કન્ઝ્યુમરને આપશે. નાઉ 3 લેવલ ચેનલ એટલે કેવી ચેનલ તો કે પ્રોડ્યુસર છે ડિસ્ટ્રીબ્યુશનને આપશે, ડિસ્ટ્રીબ્યુટર એ કોને આપશે હોલસેલરને આપશે, હોલસેલર છે રિટેલરને આપશે, અને રિટેલર છે ફાઇનલ કન્ઝ્યુમરને આપશે. હવે પ્રોડ્યુસર જે વસ્તુ પ્રોડ્યુસ કરે એ ડિસ્ટ્રીબ્યુટર એટલે કે કોઈ ટ્રાન્સપોર્ટેશન ને કરવા વાળા એ કોઈ ડિસ્ટ્રીબ્યુટરને આપશે, પછી એ હોલસેલરને એ રિટેલરને ધેન ફાઇનલ કન્ઝ્યુમર સુધી. A 3 level channel consists of their intermediaries between the producer, consumer, namely distributor, wholesaler and finally retailer, and this pattern is used to convey product. Now 4 level channel એટલે કેવી થશે તો કે પ્રોડ્યુસર છે કોને આપશે પહેલા તો એજન્ટને, ધેન એજન્ટ છે ડિસ્ટ્રીબ્યુશનને, ડિસ્ટ્રીબ્યુટર છે હોલસેલરને, હોલસેલર છે રિટેલરને, અને રિટેલર છે ફાઇનલ કન્ઝ્યુમરને. એટલે આ 4 લેવલની ચેનલ થઈ કે એમાં વધુ 4 જણા ઇન્ક્લુડ હોય. ધીસ ઇઝ ધ લોંગેસ્ટ ચેનલ ઓફ ડિસ્ટ્રીબ્યુટર. આવી આ છે ને મોટામાં મોટી ચેનલ કહેવામાં આવે છે, અને આના માટે કોસ્ટ પણ વધારે લાગે છે. Intermediaries between producer and consumer, namely agent, distributor, wholesaler, retailer and final consumer. Agent is a market player who perform the distribution task on behalf of producer. હવે એજન્ટ છે એ કોણ છે તો કે માર્કેટનો એક પ્લેયર છે કે જે પ્રોડ્યુસરના કીધા પ્રમાણે કામ કરશે. Now second is a industrial product. ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટમાં કેવી રીતના આવશે તો કે ડાયરેક્ટ માર્કેટિંગ ટુ
માર્કેટિંગ ટુ ચેનલ. હવે ડાયરેક્ટ કોને આપશે તો કે માર્કેટિંગ ચેનલ કોને, મેન્યુફેક્ચરરથી ડાયરેક્ટ ઇન્ડસ્ટ્રીયલ યુઝર છે. માર્કેટિંગમાં જે મેન્યુફેક્ચરિંગ કરતા હોય એ જ વસ્તુ ડાયરેક્ટ એ લોકો સેલ કરતા હોય. This is the most popular and convenient method for distribution industrial goods. It is a quite convenient when then goods are sold a few industry with a large quantity. અમુક જેવી ઇન્ડસ્ટ્રી હોય કે જે લાર્જ ક્વોન્ટિટીમાં સેલ કરતી હોય. This distribution system maintaining the personal relation with the industrial customer which generate a future sales. It also include the specializations, after sales technical support service for the industrial user. એટલે આમાં કેવી રીતના આવશે, ડાયરેક્ટ મેન્યુફેક્ચર જે વસ્તુ પ્રોડ્યુસ કરતા હોય અથવા તો મેન્યુફેક્ચર કરતા હોય એ જ વસ્તુ એ લોકો સેલ કરતા હોય. વન લેવલ ચેનલ, આમાં બે આવશે, વન લેવલ ચેનલ અને ટુ લેવલ ચેનલ. તો વન લેવલ ચેનલ એટલે કોણ તો કે મેન્યુફેક્ચરર હોય એ કોને આપશે તો કે ઇન્ડસ્ટ્રીયલ ડિસ્ટ્રીબ્યુટર હોય એને, અને ઇન્ડસ્ટ્રીયલ ડિસ્ટ્રીબ્યુટર હોય એ કોને આપશે તો કે ઇન્ડસ્ટ્રીયલ યુઝર છે, પોતે ફાઇનલ યુઝ કરવાવાળા હોય એને. અને ટુ લેવલમાં કેવી રીતે આવશે તો કે મેન્યુફેક્ચરર હોય એ કોઈ એજન્ટને હાયર કરશે અને આ એજન્ટ છે એ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્ટ્રીબ્યુટરને આપશે, અને ઇન્ડસ્ટ્રીયલ ડિસ્ટ્રીબ્યુટર છે એ કોને આપશે તો કે ફાઇનલ છે ઇન્ડસ્ટ્રીયલ કન્ઝ્યુમર છે એને આપશે. In this type distribution channel, manufacturer sells goods to industrial distributor, who in turn sells them to industrial user. કે જે કોને આપશે industrial user. This system is a quite convenient when the market is a widely spread and the requirement of goods is very small. આની જરૂર ક્યારે પડશે તો કે ગુડ્સ કેવું છે તો કે ઓછું છે અને ત્યારે માર્કેટ છે વાઇડ પ્રમાણમાં છે, તો બધા એને પહોંચાતું ન હોય આપવા જવા માટે, તો એના માટે કોણ તો કે ડિસ્ટ્રીબ્યુટર, ઇન્ડસ્ટ્રીયલ ડિસ્ટ્રીબ્યુટર એક હાયર કરી લે. This system is generally applicable to small scale units. આ વસ્તુ ક્યાં બને તો કે સ્મોલ સ્કેલ યુનિટ્સ હોય એમાં આ વસ્તુ બનતી હોય છે. ટુ લેવલ ચેનલ. હવે ટુ લેવલ ચેનલ કેવી રીતે થશે તો કે મેન્યુફેક્ચર છે ઇન્ડસ્ટ્રીયલ કોઈ એજન્ટને આપણે કીધું એમ એજન્ટ છે કોને તો કે ઇન્ડસ્ટ્રીયલ કોઈ ડિસ્ટ્રીબ્યુટરને રાખે એને, અને એ છે એ કોને থাকে તો ફાઇનલ કન્ઝ્યુમર સુધી. The system is generally adopted by large size enterprise. હવે આ મોટા પ્રમાણમાં લાર્જ સાઇઝ એન્ટરપ્રાઇઝ હોય એમાં આ વસ્તુ બનતી હોય છે. In this distribution channel, producer uses services of industrial agent for the selling of final good to industrial distributor. અને એ ડિસ્ટ્રીબ્યુટર છે who turn sales into goods in the final industrial users. એટલે એમ જ કીધું કે પહેલાં જે કોઈ એજન્ટને રાખી લે, એજન્ટ છે ડિસ્ટ્રીબ્યુશનને આપે, ડિસ્ટ્રીબ્યુટર છે કોને આપશે તો કે ફાઇનલ કન્ઝ્યુમરને આપશે, ઇન્ડસ્ટ્રીયલ કન્ઝ્યુમર હોય એને. The agent may work on commission basis on fixed payment base. હવે એજન્ટ છે એ કઈ રીતે વર્ક કરતા હોય તો કાં તો ડિસ્ટ્રીબ્યુશનમાં એ લોકો સેલેરી ફિક્સ સેલેરી હોય મંથલી કે એ લોકો સેલેરી વાઇઝ કરતા હોય, અથવા તો કમિશન બેઝથી કરતા હોય કે એ આટલું વસ્તુ આમ પહોંચાડે તો એને અમુક પ્રમાણનું કમિશન આપવામાં આવે છે, એવી રીતના બનતું હોય છે. સો ધીસ ઇઝ ધ ટાઈપ ઓફ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ. થેન્ક યુ વેરી મચ.